गुजरात धारासभ्य की कामगी सर्वयू जाहर कर एडीआरए गुजरात धारासभ्य रिपोर्ट जाहर कर ग्रांट की कामगी विधानसभा की कामगी रिपोर्ट जाहर कर धारासभ्य ग्रांट 333 करोड़ रूपया वापरी न शक्या चार वर्ष में कुल 1004 करोड़ रूपया धारासभ्य ने फाड़वाया था मंजूर करेली रकम में 33% रकम में प्रजाना काम वगर ज रकम पड़ी रही प्रजाना काम करने धारासभ्य ने वर्षे मे 1.5 करोड़ रूपया धारासभ्य की कामगी की गति में चौंकावनार रिपोर्ट आयो धारासभ्य मंजूर थे 53,000 काम में 40,000 काम ज थे एडीआर रिपोर्ट में आदिवासी विस्तार में धीमी कामगी सा आदिवासी विस्तार में 252 करोड़ ग्रांट में 177 करोड़ काम थ एरियाना रिपोर्ट में केटलाक सभ्य विधानसभा में मौन ज जोवा मळ्या मांडवीना धारासभ्य वीरेन्द्रसिंह जाडेजा मात्र एक ज दिवस बोल्या पुरुषोत्तम सोलंकी मोहन पीरजादा मधु श्रीवास्तव विधानसभा में बे वक्त ज बोल्या गुजरात विधानसभा में प्रश्न मुद्दे पण एडीआर में खुलासो थई रह्यो छे गौतम शिवाणी जोड़ाया विगत प्राप्त करीशू गौतम गुजरात धारासभ्य की कामगी सर्वयू जाहर कर एडीआर रिपोर्ट सामे आव्यो छे परंतु आ रिपोर्ट में अनेक चौंकावनारी विगत और बाबत सामे आवी रही छे चौक्सी कही सकते कि एडीआर द्वारा एक रिपोर्ट है जाहिर एडीआर रिपोर्ट में अनेक प्रकार की बाबत है जो कि 2022 गुजरात विधानसभा की चूंटनी है नजीक आ रही है नजीक अंतर्गत बाबत अंतर्गत चितार है रजू कर प्रत्येक धारासभ्य ग्रांट है वपरती हो ग्रांट आधारित के ग्रांट है वपराय से तमाम प्रकार रिपोर्ट है एडीआर द्वारा सुप्रत कर अंतर्गत बात कर 2018-2022 सुधी एनालिसिस एडीआर द्वारा कर बात कर 14वीं विधानसभा 10 सत्रों दरमियान 141 दिवस सत्र है चालू होवानी बाबत एक सर्वेयू है कर सत्र दरमियान एटले 9 दिवस दरमियान 38,121 जो प्रश्न है तारांकित पूछा तो 10,223 अतारित जो प्रश्नों समावेश है छेल्ला 5 वर्ष की अंदर सौथी ओछा प्रश्नों संसदीय तेमज क्लाइमेट चेंज विभाग ने पूछवामां आव्या होवानी बाबतो छे ते पण सामे आवी रही छे तमाम बाबतोनी वच्चे 38,121 जेटला तारांकित प्रश्नोमांथी 8,005 जे प्रश्नो छे ते स्वीकारवामां न आव्या होवानी बाबतो छे ते पण मळी रही छे ज्यारे 1,162 प्रश्नों पर खेचवामां आव्या रही है तमाम बाबतों वच्चे एनालिसिस कर अंतर्गत कही सकते कि 5 वर्ष दरमियान एमएलए लोकल एरिया डेवलपमेंट फंड में 1,015 करोड़ रूपया मंजूर कर 677.5 करोड़ रूपया खर्च कर बाबत है कुल मंजूरी मांथी कही सकते कि 29 पंक्ति जोग अपनी आज विषय पर बात करने जोड़ाई गया है पंक्तिबेन स्वागत करिए आपनु धारासभ्य की कामगी विश्लेषण करमगी सर्वयू आज जाहर थे एडीआर द्वारा एट्ले कि आपना द्वारा गुजरात धारासभ्य रिपोर्ट जाहर कर घनी बड़ी बाबत एवं है जो सवालों उपस्थित कर रही है जो ग्रांट फाड़े धारासभ्य ने ग्रांट पर वण वपरायेली पड़ी रही है बिल्कुल એટલે આપણે જે એમએલએ સ્થાનિક વિકાસ ફંડે કરીને જે યોજના છે જેના મુજબ દરેક એમએલએ ને 1.5 કરોડ રૂપિયા દર વર્ષે એવી રીતે 5 વર્ષ સુધી પૈસા ફાળવવામાં આવે છે અને એ પૈસા એમના સ્થાનિક વિસ્તારના કામો માટે એમને ઉપયોગમાં લેવાના હોય છે એ 1,350 કરોડ જેટલી માતબ્બર રકમ આપણી પાસે 5 વર્ષ માટે હતી 192 કરોડની આપણે વાત કરીએ તો પણ એમાંથી કેટલા કામો મંજૂર થયા કે કેટલા કામોમાં પૈસા ફળવાયા એવી આપણે વાત કરીએ તો 1,004 કરોડ એટલે માત્ર 1,350 કરોડ માંથી માત્ર 1,000 કરોડ ના કામો ધારાસભ્યોએ સૂચવ્યા છે મંજૂરી આપી શક્યા અને એમાં એકચ્યુઅલી 677 કરોડ ના કામો થયા એટલે 1,350 માંથી 677 કરોડ રૂપિયા જ ખર્ચ થયા જ્યારે એટલું બધું ફંડ હોવા છતાં પણ કેમ કે હવે 5 વર્ષ પૂરા થયા છે એટલે ફંડ હવે 6ઠ્ઠા વર્ષે વાપરી નહીં શકાશે એટલે આ ફંડ વણ વપરાયેલું એમને એમ રહ્યું
જ્યારે લોકો એમના વિસ્તારના મત વિસ્તારના કેટલાય બધા લોકો એવા હશે કે જેમના ગ્રામ વિકાસ માટે એમના રોજબરોજના પ્રશ્નો માટે એમની પાસે ફંડ જ નહીં હોય પંચાયતો પાસે, એટલે ધારાસભ્ય પોતાના ફંડનો પૂરેપૂરો ઉપયોગ પણ ના કરી શક્યા એવું આ ડેટા બતાવે છે. પંક્તિબેન, બીજો સવાલ જે ખૂબ જ મહત્વપૂર્ણ એટલા માટે સાબિત થઈ રહ્યો છે કે એડીઆર નો જે રિપોર્ટ છે તેમાં એક બાબત એ પણ સામે આવી રહી છે કે ઘણા બધા ધારાસભ્યો છે જેઓ વિધાનસભામાં કોઈ વાત જ નથી મૂકી. જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે ધારાસભ્યોને પસંદ કરવામાં આવે છે, કામગીરી કરવા માટે પસંદ કરવામાં આવે છે, પરંતુ વિધાનસભા ભવનમાં જ્યાં વાત થવી જોઈએ, જ્યાં પ્રશ્નો રજૂ થવા જોઈએ, જ્યાં સવાલ ઉઠવા જોઈએ, ત્યાં કેટલાક ધારાસભ્યો તો મૌન જોવા મળ્યા છે. બિલકુલ, એકચ્યુઅલી એમની હાજરી પત્રકમાં હાજરી બહુ વધારે દેખાતી હતી, એટલે ભાગીદારી ચેક કરી તો એ ખ્યાલ આવ્યો કે જયારે એમની હાજરી ત્યાં સદનમાં હતી ત્યારે પણ એ વર્ષમાં એકવાર પણ બોલ્યા નથી એવા પણ ધારાસભ્યો છે. સૌથી ઓછા એવા 17 ધારાસભ્યો છે, બંને પક્ષની આપણે વાત કરીએ છીએ, અને એમાં 17 એવા ધારાસભ્યો છે કે જે એકવાર કે 5 વર્ષમાં માત્ર એકવાર કે 2 વાર બોલ્યા હોય, એટલે વર્ષમાં એકવાર પણ એમને એમના મત વિસ્તારમાં કે કોઈ પણ પ્રશ્નો ત્યાં ઉપાડ્યા નથી. ઇવન કોઈ ચર્ચામાં ભાગ પણ લીધી નથી, જે વિધેયકો પસાર થવામાં ચર્ચા થતી હોય એમાં પણ ભાગ લીધો નથી. જ્યારે એટલા મોટા વિશાળ મતક્ષેત્રને રિપ્રેઝેન્ટ કરતા હોય ત્યારે એમની પાસેથી અપેક્ષા છે કે માત્ર ત્યાં બેસે નહીં પણ એ મુદ્દાઓ પર બોલે અને પોતાની ભાગીદારી એ બતાવે કે એ કંઈક વાત એમની મૂકે, મંતવ્ય મૂકે અને લોકોના પ્રશ્નોને વાચા આપે, તો આપણે વિધાનસભા એક ફ્લોર છે જેમાં જવાબદારી હોવી જરૂરી છે અને એ આપણને બિલકુલ નહીં દેખાતી નથી. પંક્તિબેન, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. ડીઆરના સ્ટેટ કોઓર્ડિનેટર પંક્તિ જોગ ફોનલાઈન પર જોડાયા હતા અને જે રિપોર્ટ આજે સામે આવી રહ્યો છે ડીઆરનો તેને લઈને તેઓએ માહિતી આપી અને વાતચીત પણ કરી.